મિત્રો જય ગુરુદેવ, હું એમજે પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ એમજે એજ્યુકેશનમાં. વાત કરીએ છીએ એન્જિનના ભાગોની, એ જે આપણે આગળના લેક્ચરમાં સમજી ચૂક્યા છીએ. આજે એન્જિનને લગતી કેટલીક મુખ્ય વ્યાખ્યાઓ જે આપણે જ્યારે એન્જિનનો અભ્યાસ કરીશું ત્યારે સમજવી ઘણી જરૂરી બની જાય છે. આ વ્યાખ્યાઓને જ્યારે આપણે સમજી લઈએ છીએ ત્યારે એન્જિનને અને એના ભાગોને અને એના વર્કિંગને સમજવું ઘણું સરળ બની જાય છે. એ માટે આજે આપણે એન્જિનને લગતી મુખ્ય વ્યાખ્યાઓ શીખવાની છે. આગળ આપણે એન્જિનનું વર્ગીકરણ, આઈસી એન્જિનના કેટલાક મુખ્ય ભાગો જેને આ પદો સમજવા માટે જરૂરી છે એવા ભાગોની આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. તમે એ વિડીયો જોયા ના હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ મૂકેલી છે, તમે જોઈ લેશો. નવા મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરશો, અમારા વિડીયોને એન્ડ સુધી જોશો જેથી બધી જ માહિતી તમને પૂરેપૂરી મળી શકે. આજે વાત કરીએ એન્જિનને લગતી મુખ્ય વ્યાખ્યાઓની. તો વાત કરીએ છીએ પહેલા પોઈન્ટ ટીડીસી. ટીડીસી ને કહેવાય છે ટોપ ડેડ સેન્ટર. ટોપ ડેડ સેન્ટર. તો આપણું સિલિન્ડર જે ભાગમાં રહેલું છે એટલે કે સિલિન્ડર બ્લોકનો ભાગ છે. સિલિન્ડરની અંદર પિસ્ટનની ઉપર અને નીચે મૂવમેન્ટ થાય છે. એટલે કે સિલિન્ડરના જે ટોપ ભાગ, જે ઉપરના ભાગ સુધી પિસ્ટન જઈ શકતું હોય એવા પોઈન્ટ, એવા ભાગને શું કહેવાય છે? ટોપ ડેડ સેન્ટર, જે તમે આકૃતિમાં જોઈ શકો છો. એ પછી વાત કરીએ બીડીસી ની. બીડીસી એટલે બોટમ ડેડ સેન્ટર. આ બધા શબ્દો આપણે ઇંગ્લિશમાં યાદ રાખીશું, ક્યાંય આપણે એનો ગુજરાતી શબ્દ વાપરીશું નહીં. બોટમ ડેડ સેન્ટર એટલે પિસ્ટન સિલિન્ડરની અંદર જ્યાં સુધી નીચેના ભાગમાં જઈ શકે, જે છેલ્લા પોઈન્ટ સુધી જઈ શકે એ પોઈન્ટને કહેવાય છે બીડીસી. તો ટીડીસી અને બીડીસી ખાસ યાદ રાખવાનું છે, એમાં મિક્સઅપ થવું જોઈએ નહીં. સિલિન્ડરના જે ટોપ ભાગ સુધી તમારું પિસ્ટન જઈ શકતું હોય એને ટોપ ડેડ સેન્ટર કહેવાય. બીડીસી એટલે બોટમ, નીચેનો ભાગ. સિલિન્ડરના પિસ્ટન, સિલિન્ડરમાંનું પિસ્ટન છેક નીચે સુધી, જ્યાં સુધી એ જઈ શકતું હોય એ પોઈન્ટને બોટમ ડેડ સેન્ટર કહેવામાં આવે છે. એ પછી વાત કરીએ બોર. બોર એટલે સિલિન્ડરનો અંદરનો વ્યાસ, અંદરનો ડાયામીટર. આપણું જે સિલિન્ડર હોય છે એના અંદરના વ્યાસને બોર તરીકે ઓળખવામાં આવે છે. આ ક્વેશ્ચન સામાન્ય રીતે તાલીમાર્થીઓને જ્યારે પૂછવામાં આવે છે, અમુક મિત્રોને પૂછવામાં આવે છે તો એને ખબર હોતી નથી કે બોર એટલે શું. તો બોર એટલે સિલિન્ડરનો અંદરનો ડાયામીટર. એના પછી વાત કરીએ સ્ટ્રોકની. તો યાદ રાખવાનું છે ખૂબ જ મહત્વનું પોઈન્ટ, સ્ટ્રોક. સ્ટ્રોક એટલે પિસ્ટન ટીડીસી થી બીડીસી જાય છે અથવા બીડીસી થી ટીડીસી થાય છે. એટલે કે ટીડીસી થી બીડીસી વચ્ચેનું અંતર જે તમે આકૃતિમાં જોઈ શકો છો. ટીડીસી થી બીડીસી પિસ્ટન જાય કે બીડીસી થી ટીડીસી સુધી જાય, તો આ જે વચ્ચેનું અંતર રહેલું છે એને કહેવાય છે સ્ટ્રોક. એક જ વાત, ટીડીસી થી બીડીસી જવું કાં તો પછી બીડીસી થી ટીડીસી જવું, એટલે કે જે અંતર કાપે છે પિસ્ટન એને એક સ્ટ્રોક કહેવાય છે. આવા જુદા જુદા સ્ટ્રોકની મદદથી આપણને એન્જિનમાં પાવર મળે છે, જેની વિસ્તૃત અભ્યાસ આપણે આગળના લેક્ચરમાં કરવાના છીએ. એના પછી વાત કરીએ સાયકલની. તો સાયકલ કોને કહેવાય? તો જ્યારે એન્જિનમાં ફ્યુઅલનું દહન કરવામાં આવે છે એને ગરમી શક્તિથી પિસ્ટનની મૂવમેન્ટ આપવામાં આવે છે અને આપણને પાવર મળે છે જે છેલ્લે ફ્લાયવ્હીલ સુધી પહોંચે છે. તો આપણી વાત કરીએ, સાયકલ એટલે એક પાવર સ્ટ્રોકનું મળવું, એટલે કે એક પાવર આપણને પ્રોડ્યુસ થવો. ફ્યુઅલના એન્ટ્રીથી લઈ જ્યારે આપણને એક પાવર મળે છે ત્યારે જે સ્ટ્રોકનું સંકલન થાય છે તો એને એક સાયકલ કહેવામાં આવે છે. ટૂંકમાં પાવરનું પ્રોડ્યુસ થતી સ્ટ્રોકની સંખ્યા એને કહેવાય છે સાયકલ. આગળ વાત કરીએ ટોટલ વોલ્યુમ. વોલ્યુમ એટલે કદ, ટોટલ વોલ્યુમ એટલે કે આપણા સિલિન્ડરનું કુલ કદ. સિલિન્ડરનું કુલ કદ એટલે સિલિન્ડર હેડનો ઉપરનો ભાગ ત્યાંથી લઈ બીડીસી નો છેલ્લો પોઈન્ટ, બીડીસી ના નીચેના ભાગને, એટલે કે જે ભાગમાં તમારું પિસ્ટન મૂવમેન્ટ કરે છે એને ટોટલ ભાગને સિલિન્ડરનું ટોટલ વોલ્યુમ કહેવામાં આવે છે. હવે આ ટોટલ વોલ્યુમના બે ભાગ પાડવામાં આવે છે. એક છે ક્લિયરન્સ વોલ્યુમ અને બીજો છે સ્વેપ્ટ વોલ્યુમ. બરાબર? હવે ક્લિયરન્સ વોલ્યુમ એટલે શું?
તો પિસ્ટન જ્યારે TDC પર પહોંચે છે ત્યારે સિલિન્ડર હેડ એટલે કે સિલિન્ડરના ઉપરના કવર અને તમારા પિસ્ટનના ઉપરના ભાગ બંને વચ્ચે એક સ્પેસ રહેલી હોય છે, એક કદ રહેલું હોય છે, એક જગ્યા રહેલી હોય છે, જેને ક્લિયરન્સ વોલ્યુમ કહેવામાં આવે છે. અને જ્યારે વાત કરીએ સ્વેપ્ટ વોલ્યુમની તો એને સ્ટ્રોક વોલ્યુમ પણ કહેવામાં આવે છે. સ્વેપ્ટ વોલ્યુમ એટલે પિસ્ટન દ્વારા TDC થી BDC સુધી કાપાયેલા અંતરમાં જે પણ કદ કવર થાય છે, જે પણ કદ રહેલું હોય છે એને કહેવાય છે સ્વેપ્ટ વોલ્યુમ. અને ટોટલ વોલ્યુમ એટલે આ બંનેનો સરવાળો. બરાબર, ખાસ યાદ રાખજો મિત્રો, ક્લિયરન્સ વોલ્યુમ એટલે પિસ્ટનના ઉપરના ભાગથી લઈ સિલિન્ડર હેડના વચ્ચેના ભાગને કે જ્યાં ફ્યુઅલનું દહન થાય છે, જે કમ્બશન ચેમ્બરનો ભાગ છે એવો ભાગ જે પિસ્ટનને ઉપરના છેડે અડવા દેતો નથી, તો એવી જગ્યાને ક્લિયરન્સ વોલ્યુમ કહેવામાં આવે છે. TDC થી લઈ BDC સુધીના ભાગને જ્યાં તમારું પિસ્ટન મૂવમેન્ટ કરે છે, જે કુલ કદ છે સિલિન્ડરનું એને કહેવાય છે સ્વેપ્ટ વોલ્યુમ એટલે કે સ્ટ્રોકનું વોલ્યુમ. એ પછી વાત કરીએ કોમ્પ્રેશન રેશિયો. કોમ્પ્રેશન રેશિયો આપણા એન્જિનને સમજવા માટેનું ખૂબ જ મહત્વનું પદ છે. જ્યારે કોમ્પ્રેશન રેશિયો શબ્દ આવશે એટલે તમારે ખાસ એ વસ્તુને સમજી લેવાની છે. અને જો આ વસ્તુ સમજાશે નહીં તો આગળ જતો જ્યારે એન્જિનની એફિશિયન્સીની વાત કરીશું, એન્જિનના ભાગોની વાત કરીશું, ત્યારે આ વસ્તુ સમજવી બહુ જ અઘરી પડી જશે. તો આજે આપણે સમજી લઈએ કોમ્પ્રેશન રેશિયો એટલે ટોટલ વોલ્યુમ ભાગ્યા ક્લિયરન્સ વોલ્યુમ. એટલે કે ટોટલ વોલ્યુમ અને ક્લિયરન્સ વોલ્યુમના ગુણોત્તરને ભાગાકારને શું કહેવામાં આવે છે? કોમ્પ્રેશન રેશિયો. તમારું ફ્યુઅલ ચાહે પેટ્રોલ હોય, ડીઝલ હોય, ગેસ હોય, કોઈ પણ હોય, એને દહન કરવા માટેની જે એનર્જી છે, જે કોમ્પ્રેશન છે, એને જ્યારે ટોટલ વોલ્યુમ અને ક્લિયરન્સ વોલ્યુમના ભાગાકારમાં લેવામાં આવે છે ત્યારે એ કોમ્પ્રેશન રેશિયો પર રચાય છે. તો ટોટલ વોલ્યુમ એટલે આપણું ટોટલ કદ અને ક્લિયરન્સ વોલ્યુમ એટલે જે પણ પિસ્ટનના ઉપરનો ભાગ રહેલો છે એ. ટોટલ વોલ્યુમની જગ્યાએ આપણે શું લખી શકીએ? ક્લિયરન્સ વોલ્યુમ વત્તા સ્વેપ્ટ વોલ્યુમ ભાગાકારમાં ક્લિયરન્સ વોલ્યુમ. આ ક્લિયરન્સ રેશિયોનું મૂલ્ય ડીઝલ એન્જિનમાં 8 થી 12, ડીઝલ એન્જિનમાં 14 થી 21 જેટલું હોય છે, જ્યારે પેટ્રોલ એન્જિનમાં એનું મૂલ્ય 8 થી 12 નું રહેલું છે. શેમાં? પેટ્રોલ એન્જિનમાં. અને ડીઝલ એન્જિનમાં એનું મૂલ્ય 14 થી 21 નું હોય છે. આજના એન્જિનમાં કોમ્પ્રેશન રેશિયો નું મૂલ્ય આને રીતે બદલાઈ શકે છે. એના પછી વાત કરીએ IHP, BHP અને FHP. IHP એટલે ઇન્ડિકેટેડ હોર્સ પાવર. જે તમારી એન્જિનમાં પાવર જનરેટ થાય છે, એટલે કે જે આપણો મુખ્ય પાવર જનરેટ થાય છે ફ્યુઅલના બળવાથી, એ પાવરને ઇન્ડિકેટેડ હોર્સ પાવર કહેવામાં આવે છે. બ્રેક હોર્સ પાવરને એટલે જે પાવર એન્જિનમાંથી જનરેટ થયા બાદ છેક ફ્લાયવ્હીલ સુધી પહોંચે છે, એટલે કે એન્જિનમાં 100% પાવર જનરેટ થયો હોય અને ફ્લાયવ્હીલ સુધી 50% 60% પહોંચ્યો હોય, તો આ જે 60% મૂલ્યનો પાવર છે એને બ્રેક હોર્સ પાવર કહેવાય છે. મુખ્ય એન્જિનમાં પાવર જે પ્રોડ્યુસ થાય છે એ પાવરને IHP એટલે કે ઇન્ડિકેટેડ હોર્સ પાવર કહેવામાં આવે છે, જ્યારે BHP બ્રેક હોર્સ પાવર એટલે ફ્લાયવ્હીલ ઉપર આપણને આઉટપુટ તરીકે મળતો પાવર BHP કહેવાય છે. ઇન્ડિકેટેડ હોર્સ પાવરને આપણે ઇનપુટ પાવર પણ કહી શકીએ છીએ અને BHP ને આપણે આઉટપુટ પાવર તરીકે પણ વ્યાખ્યાયિત કરી શકીએ છીએ. હવે આપણે સમજવું છે FHP. FHP એટલે ફ્રિક્શનલ હોર્સ પાવર. ફ્રિક્શન જ્યારે એન્જિનના ભાગો મૂવમેન્ટ કરીએ છીએ ત્યારે ફ્રિક્શન ઓપરેટ થાય છે. આ ફ્રિક્શનના જનરેટ થવાથી શું થાય છે? પાવરનો લોસ થાય છે. એટલે કે જે પણ પાવર આપણે એન્જિનમાં જનરેટ થતો હોય છે એ ઓછો થતો આપણને ફ્લાયવ્હીલ પર મળે છે. એટલે કે 100% આપણે ઉદાહરણ લઈએ અને અહીંયા 50% લઈએ તો જે 50% લોસ થાય છે એન્જિનના મૂવમેન્ટમાં, તો એ ભાગને ફ્રિક્શનલ હોર્સ પાવર કહેવાય છે. તો ફ્રિક્શનલ હોર્સ પાવર એટલે એન્જિનના મુખ્ય પાવર એટલે કે ઇનપુટ પાવર અને આઉટપુટ પાવરને આપણે બાદબાકી કરીએ તો ફ્રિક્શનલ હોર્સ પાવર એટલે IHP માઈનસ
bhp. સમજ્યા મિત્રો? હંમેશા IHP નું મૂલ્ય વધુ હોય, bhp નું મૂલ્ય ઓછું હોય, અને આ બેને જ્યારે તફાવત લઈએ ત્યારે આપણને FHP નું મૂલ્ય મળે છે. તો આ હતા આજના મુખ્ય પદો. જ્યારે એન્જિનને સમજવાનું આવશે ત્યારે આપણે હવે TDC કહીએ ત્યારે તમારે સમજી લેવાનું છે કે ટોપ ડેડ સેન્ટર છે, BDC કહીએ એટલે બોટમ ડેડ સેન્ટર થાય, બોર, સ્ટ્રોક, સાયકલ, ટોટલ વોલ્યુમ, ક્લિયરન્સ, સ્વેપ્ટ, કોમ્પ્રેશન રેશિયો, IHP, BHP અને FHP આવા શબ્દો વારંવાર આવશે. વારંવાર આપણે એનો ઉલ્લેખ કરવાનો જરૂર પડશે. તો આપણે આજે ફરીથી એકવાર ટૂંકમાં ચર્ચા કરી લઈએ. ટોપ ડેડ સેન્ટર એટલે પિસ્ટનનો ઉપરનો ભાગ જે સિલિન્ડરના ટોપ સુધી પહોંચે છે એવા ભાગને ટોપ ડેડ સેન્ટર કહેવાય છે. પિસ્ટન સિલિન્ડરમાં જે બોટમ લેવલ સુધી પહોંચે છે એ બોટમ ડેડ સેન્ટર કહેવાય છે. સિલિન્ડરનો અંદરનો વ્યાસ એટલે કે ડાયામીટર, જેને આપણે બોર તરીકે ઓળખીએ છીએ. પિસ્ટન જ્યારે TDC થી BDC નો મૂવમેન્ટ કરે છે અથવા BDC થી TDC જાય છે ત્યારે જે રસ્તો કાપે છે, જે જગ્યા કાપે છે, જે લેન્થ કાપે છે એને આપણે સ્ટ્રોક કહીએ છીએ. એક પાવર જનરેશન, એકવાર આપણને પાવર મળે છે ત્યારે જે સ્ટ્રોકની સંખ્યા રચાય છે એને સાયકલ કહેવાય છે. ટોટલ વોલ્યુમ એટલે આપણા સિલિન્ડરનું ટોટલ કદ છે, જેના બે ભાગ ક્લિયરન્સ વોલ્યુમ અને સ્વેપ્ટ વોલ્યુમ છે. ક્લિયરન્સ વોલ્યુમ એટલે પિસ્ટનની ઉપરનું કદ જે સિલિન્ડરના હેડથી વચ્ચેનો ભાગ છે એને ક્લિયરન્સ વોલ્યુમ કહેવાય છે. સ્વેપ્ટ વોલ્યુમ અથવા સ્ટ્રોક વોલ્યુમ એટલે કે સ્ટ્રોક TDC થી BDC જાય છે ત્યારે એ જે કદ રચાય છે, જે ભાગ છે એને કહેવાય છે સ્વેપ્ટ અથવા સ્ટ્રોક વોલ્યુમ. કોમ્પ્રેશન રેશિયો એટલે ટોટલ વોલ્યુમ અને ક્લિયરન્સ વોલ્યુમનો ગુણોત્તર, ભાગાકાર છે. એ બંનેના ભાગાકારને કોમ્પ્રેશન રેશિયો કહેવાય છે. ડીઝલ એન્જિનની વાત કરીએ તેમાં કોમ્પ્રેશન રેશિયોનું મૂલ્ય ઊંચું હોય છે, જે 14 થી 20 કે 21 સુધીનું હોય છે, ત્યારે પેટ્રોલ એન્જિનનું મૂલ્ય 8 થી 12 જોવા મળે છે. IHP, BHP અને FHP પાવર છે. જ્યારે પાવર પ્રોડ્યુસ થાય છે સિલિન્ડરમાં એ પાવરને ઇન્ડિકેટર હોર્સ પાવર કહેવાય છે. ફ્લાયવ્હીલ જોડે પહોંચતા પાવરને આપણે બ્રેક હોર્સ પાવર કહીએ છીએ, અને આ બંનેના તફાવતથી જે લોસ થાય છે એને ફ્રિક્શનલ હોર્સ પાવર કહેવામાં આવે છે. તો આગળ આપણે હવે બીજા એન્જિનના મુખ્ય ભાગો જેવા કે 2 સ્ટ્રોક એન્જિન, 4 સ્ટ્રોક એન્જિન, SI એન્જિન અને CI એન્જિનની વાત કરવાની છે. તો આજે જે પણ આપણે લેક્ચરમાં શીખ્યા છીએ એક બે વાર જોઈ લેશો તો તમને ખૂબ જ કામ લાગશે. વિડીયોને પસંદ કર્યો હોય તો લાઈક જરૂરથી કરશો, શેર જરૂરથી કરશો, અને ચેનલને હજુ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેશો. નવા વિડીયોમાં નવી વાત સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય ગુરુદેવ.